ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? ચાલો આજે આપણે ફરી એક વખત મહદી સ્કૂલના ઓનલાઈન ટીચિંગમાં ભેગા થયા છીએ વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે છે એ ધોરણ 4માં કયો વિષય શીખીશું? વિદ્યાર્થી મિત્રો, ધોરણ 4માં વિષય ગણિત શીખીશું. કયો વિષય શીખીશું વિદ્યાર્થી મિત્રો? ધોરણ 4માં વિષય ગણિત શીખીશું. બરાબર છે ને વિદ્યાર્થી મિત્રો? તો આપણે ગણિત વિષયની અંદર શું શીખવાનું છે આજે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે છે આજે ધોરણ 4 વિષય ગણિતની અંદર આપણે છે આજે ઘડિયા તમારે છે એ લખવાના છે. પણ કઈ રીતના ઘડિયા એ હું તમને દેખાડીશ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આપણે હવે છે એ SA1ની એક્ઝામ આવે છે. SA1ની એક્ઝામ કેટલા માર્ક્સની હશે? 40 માર્ક્સની SA1ની પરીક્ષા હશે. કેટલા માર્ક્સની હશે વિદ્યાર્થી મિત્રો? SA1ની પરીક્ષા છે એ 40 માર્ક્સની હશે. એમાં આપણે છે એ ઘડિયા 5 માર્કના હું તમને પૂછવાની છું. કોઈ પણ તમને હું એક ઘડિયો પૂછીશ, અથવા વચ્ચે વચ્ચેથી 11 થી 20 ઘડિયા છે એમાં વચ્ચે વચ્ચેથી હું તમને પૂછીશ, એવું તમને હું 5 માર્ક્સનું એમાંથી ઘડિયામાંથી પૂછીશ. 1 થી 20 ઘડિયામાંથી તમારે 5 માર્ક્સનું કવર કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. બરાબર છે? તો ચાલો આજે આપણે એવું જ કાંઈક શીખીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ ઘડિયા તમારે અત્યારે છે એ રફ બુકની અંદર આ લખવાનું છે. બરાબર છે? અત્યારે હું જે લખાવું છું એ તમારે રફ બુકની અંદર લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો બધા રેડી થઈ જાઓ રફ બુક અને પેન્સિલ લઈને. આ થઈ જાય પછી ઇન્શાલ્લાહ આપણે હવે સોમવારથી પેપર સ્ટાઇલ મુજબનું રિવિઝન શરૂ કરી દેશું. એટલે સોમવારથી બધાએ છે એ ગણિત અને ઇંગ્લિશની પાકી બુક, જ્યારે ગણિતનો લેક્ચર હોય ત્યારે ગણિતની પાકી બુક અને ઇંગ્લિશનો લેક્ચર હોય ત્યારે ઇંગ્લિશની પાકી બુક છે એ લઈને જ વિડીયો જોવા બેસવાનું છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ઇન્શાલ્લાહ સોમવારથી તો આપણે SA1ની એક્ઝામનું રિવિઝન સ્ટાર્ટ કરી દઈશું. બરાબર છે? ઓકે, તો ચાલો આજની તારીખ લખો અને ઉપર હેડિંગ લખો, ઘડિયા લખો. ચલો વિદ્યાર્થી મિત્રો, થઈ ગયું? ઓકે, હવે અહીંયા આગળ છે જુઓ તો પહેલું એ 5 છક કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? તો ચાલો 5નો ઘડિયો બોલો. 5 એકા 5, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20, 5 પચો 25 અને 5 છક 30. તો શું લખવાનું અહીંયા? 5 છક 30. હવે વિદ્યાર્થી મિત્રો, 1B 7 7 કેટલા થાય? 7 ગુણ્યા 7. ચાલો બોલો 7નો ઘડિયો. 7 એકા 7, 7 દુ 14, 7 તેરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છક 42, 7 સત્યો 49. હવે સેકન્ડે 7 9 તો વિદ્યાર્થી મિત્રો, 7 સત્યો 49, 7 8 56, 7 9 કેટલા થાય? વેરી ગુડ, 63.
સાત નવા ત્રેસઠ. સેકન્ડ બી છે, ચલો લખો, ત્રણ નવા કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? તમને બધાને ત્રણનો ઘડિયો પણ સરસ રીતે આવડે જ છે, તો ચાલો બોલો ત્રણનો ઘડિયો. ત્રણ એકા ત્રણ, ત્રણ દૂ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છક અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ. હવે એના નીચે જુઓ તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ ગુણ્યા ત્રણ તંતેરી કેટલા થાય? ત્રણ તેરી ત્રણ એકા ત્રણ, ત્રણ દૂ છ, ત્રણ તેરી નવ. હવે વિદ્યાર્થી મિત્રો, બે નવા બે એકા બે, બે દૂ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છક બાર, બે સત્તા ચૌદ, બે અઠ્ઠા સોળ, બે નવા અઢાર. હવે જુઓ તો વિદ્યાર્થી મિત્રો, નવ ગુણ્યા ચાર નવ ચોક કેટલા થાય? નવ એકા નવ, નવ દૂ અઢાર, નવ તેરી સત્યાવીસ, નવ ચોક વેરી ગુડ સ્ટુડન્ટ્સ છત્રીસ, નવ ચોક છત્રીસ. પછી વિદ્યાર્થી મિત્રો, નવ ગુણ્યા નવ નેવે નેવે કેટલા થાય? નવ એકા નવ, નવ દૂ અઢાર, નવ તેરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચા પિસ્તાલીસ, નવ છક ચોપન, નવ સત્તા ત્રેસઠ, નવ અઠ્ઠા બોતેર, નેવે નેવે એક્યાસી. વેરી ગુડ સ્ટુડન્ટ્સ, તમને બધાને તો ઘડ્યા છે એ ખૂબ સરસ રીતે આવડે છે. તો હવે તમને તમારા પાંચ માર્ક X7ની એક્ઝામમાં ફાઇનલ થઈ ગયા ને? શું કામ? તો કે તમને બધાને છે એ ઘડિયા ખૂબ સરસ રીતે આવડે છે. હવે છે ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પંચા કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? ત્રણ એકા ત્રણ, ત્રણ દૂ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર. પછી ચાર સત્તા ચાર ગુણ્યા સાત, તો ચારનો ઘડિયો બોલો. ચાર એકા ચાર, ચાર દૂ આઠ, ચાર તેરી બાર, ચોકો ચોકો સોળ, ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ. એક્સિલન્ટ સ્ટુડન્ટ્સ, તમે બધા મને ખૂબ સરસ રીતે જવાબ આપો છો. ચલો એના પછી શીખશે. ચાર નવા ચાર સત્તા અઠ્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, તો ચાર નવા
36, પછી 6B છે સ્ટુડન્ટ્સ, છઠ્ઠા કેટલા થાય? ચલો બોલો, છ નો ઘડિયો, છ એકા છ, છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છ છાએ છત્રીસ, છ સત્તા બેતાલીસ, છ અઠ્ઠા અડતાલીસ. વેરી ગુડ સ્ટુડન્ટ્સ. હવે 7A, છ પંચા કેટલા હતા કોણ કહેશે મને? હમણાં આપણે છ ના ઘડિયા બોલ્યા, છ ના ઘડિયામાં છ પંચા, અરે વાહ, 30. બહુ સરસ હો વિદ્યાર્થી, ખૂબ સરસ. હવે 7B, 8 દુ 8, એકા 8, 8 દુ 16, 8A, 10 ગુણ્યા 3, 10 તેરી કેટલા થાય? 10 એકા 10, 10 દુ 20, 10 તેરી 30. પછી વિદ્યાર્થી મિત્રો, 8 ગુણ્યા 7, 8 એકા 8, 8 દુ 16, 8 તેરી 24, 8 ચોક 32, 8 પંચા 40, 8 છક 48, 8 સત્તા 56. પછી 9મું જુઓ વિદ્યાર્થી મિત્રો, 6 ગુણ્યા 10, 6 દાણ, અરે વાહ, વેરી ગુડ, 60. પછી 9B જુઓ, 7 ગુણ્યા 8 એટલે કે 7 અઠ્ઠા કેટલા થાય? ચાલો બોલો ફરીથી, 7 એકા 7, 7 દુ 14, 7 તેરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છક 42, 77 49, 7 અઠ્ઠા 56. હવે વિદ્યાર્થી મિત્રો, 10મું જુઓ, 9 ગુણ્યા 3, 9 તેરી 9 એકા 9, 9 દુ 18, 9 તેરી 27. હવે એના પછીનું જુઓ, 10B, 5 ગુણ્યા 8 એટલે કે 5 અઠ્ઠા 5 એકા 5, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20, 55, 25, 5 છક 30, 5 સત્તા 35, 5 અઠ્ઠા 40. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આટલા કર્યા ગુણાકાર, આ હતા 1 થી 10 ઘડિયા સુધી, બધા ઘડિયામાં આવી ગયા, આવી ગયા ને વિદ્યાર્થી મિત્રો. હવે આપણે નેક્સ્ટ જોઈએ. ચલો આપણે નેક્સ્ટ જોઈએ. એમાં પેલું છે 3 ગુણ્યા 8, તો ચાલો 3 અઠ્ઠા 3 એકા 3, 3 દુ
છ ત્રણ તેરી, નવ ત્રણ ચોક, બાર ત્રણ પંચા, પંદર ત્રણ છીક, અઢાર ત્રણ સત્તા, એકવીસ ત્રણ અઠ્ઠા, ચોવીસ. પછી બે ગુણ્યા ત્રણ, બે તેરી, બે એકા, બે બે દૂ ચાર, બે તેરી છ. પછી ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પંચા, ત્રણ એકા, ત્રણ ત્રણ દૂ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક, બાર ત્રણ પંચા. વેરી ગુડ સ્ટુડન્ટ્સ, પંદર. પછી છે નવ તેરી, નવ ગુણ્યા ત્રણ, નવ એકા, નવ નવ દૂ અઢાર, નવ તેરી કેટલા થાય? સત્યાવીસ. પછી સ્ટુડન્ટ્સ ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તેરી કેટલા થાય? ત્રણ એકા ત્રણ, ત્રણ દૂ છ, ત્રણ તેરી નવ. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે, મેં વચ્ચે તમને હમણાં આપણે જ્યારે ગુણાકાર શીખ્યા હતા, બરાબર છે, ત્યારે મેં તમને કીધું હતું કે ઘડિયા લખવાની સાચી રીત કઈ અને આપણે કઈ રીતે લખીએ છીએ એ બંને વચ્ચે મેં તમને સમજાવ્યું હતું. તો એમાં ગુણાકાર લખવાની સાચી રીત કઈ છે? આ રીતે, કે ત્રણ ગુણ્યા એક, ત્રણ ગુણ્યા બે, એ રીતે આપણે ગુણાકાર લખવાના, એવું કીધું હતું ને મેં. ઘડિયા આ રીતે લખવાના કે ત્રણ ગુણ્યા એક બરાબર એક, ત્રણ ગુણ્યા બે બરાબર છ, બરાબર છે ને વિદ્યાર્થી મિત્રો? તો આપણે ઘડિયા છે એ હવેથી આ રીતે જ લખશું. તો ચાલો ત્રણ બી તરફ જઈએ. ત્રણ ગુણ્યા બે એટલે કે ત્રણ દૂ કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? ત્રણ દૂ છ. ફોર્થ એ જુઓ વિદ્યાર્થી મિત્રો, ત્રણ ગુણ્યા એક એટલે કે ત્રણ એકા ત્રણ. વેરી ગુડ સ્ટુડન્ટ્સ. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, ત્રણ ગુણ્યા અગિયાર એટલે કે અગિયાર તેરી કેટલા થાય? તો ચાલો અગિયારનો ગણ્યો બોલો. અગિયાર પચાસ રૂપિયાની મારી પાસે નવ નોટ છે, તો મારી પાસે કુલ કેટલા રૂપિયા હશે? પાંચ નવા પિસ્તાલીસ, ચારસો ને પચાસ રૂપિયા. કેટલા રૂપિયા છે? જો મેં લખ્યું એ રીતે લખો, ચારસો પચાસ રૂપિયા. પછી તમારી પાસે સો રૂપિયાની ચાર નોટ છે, તો તમારી પાસે કેટલા રૂપિયા છે? ગણો તો.
તમારી પાસે 100 રૂપિયાની 4 નોટ છે, તો તમારી પાસે કેટલા રૂપિયા છે ગણો તો. 1 × 4 400 રૂપિયા. કેટલા રૂપિયા છે ગણ્યા તમે બધાએ? કેટલા થયા? 400 રૂપિયા. હવે મારી પાસે 500 રૂપિયાની 1 નોટ છે, તો મારી પાસે કેટલા રૂપિયા થયા? મારી પાસે 500 રૂપિયાની 1 નોટ છે, તો મારી પાસે કેટલા રૂપિયા થયા? પાંચસો રૂપિયા. હવે તમારી પાસે 20 રૂપિયાની 3 નોટ છે તમારા ખિસ્સાની અંદર, તો તમારી પાસે કેટલા રૂપિયા થયા? 20 × 3, 20નો ઘડિયો આવડે છે, ચાલો બોલો. 20 × 1 = 20, 20 × 2 = 40, 20 × 3 = 60. કેટલા રૂપિયા થયા? 60 રૂપિયા. હું જેમ લખું છું એવી રીતે જ વિદ્યાર્થી તમારે એ નોટ સામે એટલા રૂપિયા લખવાના છે. હવે 200 રૂપિયાની 2 નોટ છે મારી પાસે. મારી પાસે 200 રૂપિયાની 2 નોટ છે, તો કેટલા રૂપિયા થશે? 2 × 2 = 4, એટલે કે 400 રૂપિયા. ચાલો હવે છેલ્લું શું પૂછ્યું છે, કુલ રકમ કેટલી છે? તો ચાલો બધાનો સરવાળો કરો. આ બધાનો સરવાળો કરો. ચાલો અહીંયા લખો. ઝીરો વત્તા ઝીરો વત્તા ઝીરો વત્તા ઝીરો વત્તા ઝીરો, એટલે અહીંયા 0. 5 વત્તા 6 કેટલા થાય? 11. 11નો એકડો વધી 1. 4 ને 1 = 5. 5 ને 4 = 9. 9 ને 5 = 14. 14 ને 4 = 18. તો અહીંયા જવાબ આવ્યો 1810 રૂપિયા. કુલ રકમ કેટલી આવી વિદ્યાર્થી મિત્રો? 1810 રૂપિયા. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, મેં લખ્યું એ રીતે તમે લખી નાખ્યું. તો
ચાલો આપણે આગળની તરફ વધીએ. આગળ તમને આ રીતના બોક્સ આપેલા છે વિદ્યાર્થી મિત્રો, એમાં પણ તમારે કુલ રકમ શોધવાની છે. તો ચાલો બોક્સ બનાવીને લખો, આ રીતે બોક્સ દોરી નાખો ફટાફટ તમારી નોટબુકની અંદર. આ રીતે બોક્સ બનાવી નાખો, પહેલાં 1 2 3 4 5, પછી 1 2 3 4, બીજી લાઇનમાં 4, ત્રીજી લાઇનમાં વળી પાછા 5, અને બાજુમાં જગ્યા વધે ત્યાં 4 અથવા નીચે 4. જો તમને અહીંયા બાજુમાં જગ્યા ન વધતી હોય તો આની જ નીચે પાછા 4 સર્કલ કરજો, અને પછી 4 આવી રીતે ખાલી જગ્યા કરી અને બરાબર કરીને એક બોક્સ બનાવજો. કુલ રકમ આપણે શોધવાની છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે બધાએ બોક્સ બનાવી લીધા હશે. તો પહેલા બોક્સમાં લખો રૂપિયા 100, પહેલી લાઇનના પહેલા બોક્સમાં લખો રૂપિયા 100, બીજા બોક્સમાં લખો રૂપિયા 50, ત્રીજા બોક્સમાં લખો રૂપિયા 50, ચોથા બોક્સમાં લખો રૂપિયા 20, અને પાંચમા બોક્સમાં લખો રૂપિયા 20. હવે એની નીચેના લાઇનના બોક્સ બનાવ્યા છે, એમાં જુઓ. પહેલા બોક્સમાં જુઓ રૂપિયા 100, બીજામાં લખો 50, ત્રીજામાં લખો 20, અને ચોથામાં લખો 20.